சிதானம் நமோ நுரே சௌ சிதானம் நமோ நுரே சௌ ஆயிரியான நமோ நுரே சௌ உஜாயனம் நமோ நுரே சௌ திருகாலவர்த்தி சாவணம் ஓமுகாரம் எங்கள் சயோபித்தியம் ஜாயந்தி யோகினர் காமதம் ஓஷதம் செய்வோம் காராய நமோ நம மங்கனம் பகவானையோ மகனம் கோக்கமோ மங்களன் குன்கொண்டாரி உஜேந்திரம் சுமங்கலம் நமசுமரி சாராய் அஷ்பாவன் மூக்பாவன் காத்தா உண்மையாச்சு மோக்ஸ் மார்க்கி அந்த பாத் பிரகார வஸ்திர நோ எமையா குங்குண்டாச்சார் பஞ்ச தீர் சத்தா પાંચ પ્રકારના વસ્ત્રમાં જે આસક્ત છે એ મુનિ ન હોય આસક્ત ના વિના રાખી શકે વસ્ત્ર રાખે અને આસક્તિ ન હોય એમ બને ઘણા કહે છે કે અમારે મૂર્છા નથી પણ વસ્ત્ર રાખીએ છીએ એમ બને નહીં ઉપકરણ બિલકુલ નથી વસ્ત્ર ઉપકરણ છે જ નહીં એ માટે ગાતા નથી એ લોકો કહે છે કે ભાઈ વસ્ત્ર રાખીને અત્યારે નભાવ કરવો ચારિત્રનો ચારિત્રનો નભાવ વસ્ત્રથી હોઈ શકે જ નહીં વસ્ત્ર રાખે એ ચારિત્ર બનતો નથી મુનિ નથી એ પ્રકાશ આપી એ અંદર બહુ ઊંચી નાગા છે ને ત્યાં મળીને ક્યાં કે લખો ભાવાસ મેં યહાં આશ્રય એસા હૈ પહેલે તો નિગ્રંથ દિગંબર મુનિ ભયે થે સાધુ થયા આશ્રય સંમત થયા એના પહેલે તો દિગંબર મુનિ હતા પછી કાળ દોષ વિચારી ચારિત્રપાલને પણ અસમર્થ હો ગયા દુકાળ પડ્યો ચારિત્ર પાળવાને શક્તિ ન રહી નિગ્રંથ લિંગ તે ભ્રષ્ટ હોય દિગંબર લિંગ હતું અનાદિનું દિગંબર પણ બાર દુકા પડ્યા વસ્ત્રનો કટકો રાખ્યો પેલો અર્ધપાલી અર્ધપાલી એમાંથી આપ્યો તમારું આખી વાતે ભાઈ એ નિગ્રંથ લિંગ તે ભ્રષ્ટ હોય વસ્ત્રાદી અંગીકાર કર્યા મુનિને વસ્ત્ર હોઈ શકે જ નહીં ત્રણકાળમાં વસ્ત્ર રાખે મુનિ હોય જ નહીં એવો મમતા ભાવ વસ્ત્રનો જેને છે એને મુનિ પણ હોઈ શકે જ નહીં વસ્તુની સ્થિતિ એવી છે હું જાણું કાંઈ પરિગ્રહ રથને લગે પાત્ર રાખવા લઈયા યાચના કરને લગે પાત્ર લઈ જાય તો માગે એ માર્ગ ભગવાનનો નથી પણ હું એનો અર્થ કયો હું શું છે સુનતા હે કે નહીં કહેતે ને તો હું માગ્યા કે ભાઈ માગ્યું તો હું માગવાનો કે બાપ છે બીજો સૂજતા એટલે નિર્દોષ નિર્દોષ આહાર હૈ એસા પૂછે એસા પૂછે સીતા મેં સાધુ નિર્દોષ આહાર પૂછે નિર્દોષ હૈ એસા પૂછે તો એનો અર્થ શું છે નિર્દોષ માગ્યું માગે તો માગણ હુઆ મહારાજ તો આપો કૃપા થઈ ગઈ આયે સાચું ને આયે સાચું બે નહીં રહે વિતરાગ માર્ગમાં બરોબર છે
એક લોકડો ખોટો વાત એ છે, જે નિગ્રંથ બાળકથી ભ્રષ્ટ થઈ અને પછી શાસ્ત્ર રચ્યા, નિષ્ઠાંત પછી રચ્યા થાય, આટલું પડ્યું છે બીજો માર્ગ છે આખો. એને એમ લાગે કે પક્ષની વાત છે, પક્ષની જ વસ્તુનું શું કહેવું છે. એકો છે યાતના કરને લગી રહ્યા માગવા સુધતા છે આપશો એમ કે છે ને, અમે તો બધું કરેલું છે ને, બધું ખબર છે. ગામડામાં જાય તો હું ત્યાં એક બોલે ગામ હોય કરવી ને ભાઈ એવા ત્યાં તો જઈને એમ કે તમારે ભાઈ આ વરાવશો એમ કેમ કે પણ એ માગી કહેવાય શું કેવી છે એ રીત નથી મુનિ ની. શું કહ્યું? ધર્મ લાભ કે તો એનો બાપ થયો ધર્મ લાભ. અમને આપો તમને ધર્મ થાય, આપો માગ્યું તો માગી કે માગણ કીધું એને કીધું છે ને ધર્મ લાભ માગણ હે ધર્મ લાભ કે સા ઉદાસ મુનિ તો ઉદાસ હોતા હે દિગંબર મુનિ ઉદાસ ચલે જાતે હૈ ઉસમે કોઈ કહે ડિસ્ટર્બ ભાવને દરે બેઠી પદ્રષ્ટ શું છે એ ભાવ લીગે ભ્રષ્ટ અને દ્રવ લીગે ભ્રષ્ટ આવે જો અધકરનું ઉદ્દેશિકા આ કરને લગે એને માટે હાર બાણી હોય બનાવ્યા હોય પાણી કોઈ હશે એ પણ લીને લગે તીની કા નિષેધ હૈ તે મોક્ષ માર્ગ સે ક્યું થે પહેલે તો ભદ્રભાવ સ્વામી નિગ્રંથ હૈ દેખો ભદ્રભાવ સ્વામી નિગ્રંથ દિગંબર મુનિ ભાવલિંગ છે પીછે દુર્ભિક્ષ કાળ ને ભ્રષ્ટ હોય અર્ધપાલ કા કહાય પીછે પીછે કા સાધુ દુર્ભિક્ષ કાળ ને ભ્રષ્ટ હોય અર્ધપાલ દેખો કપડાનો અર્ધો કટકો રાખ્યો ટુકડા કપડાના થોડા ટુકડા ઈતના અર્ધ ફાલક કહા થા ઓર પીછે તીન મેં શ્વેતંબર ભાઈ પછી આ શ્વેતંબર થાન પછી તો હજી હમણાં નીકળે છે તો પેલા હતા ક્યાં આ શ્વેતંબર જે છે એમાંથી નીકળે તીની મેં તીની ને તીસ ભેદ કે પોખણી કોઈ સૂત્ર બનાવે દેખો એના મુનિ ના આટલા કપડા ખપે આટલા પાત્ર ખપે પેલા ટુકડા રખે છે અર્ધપાલ ઉસમે ચલે છે તમને પછી ભાઈ અમારે એક નહીં ચલે કાવ થઈ ગયા શીતલા છે દ્રષ્ટિ વિપરીત હોય એ સાચા પૂછશે કહા છે મારે ગયા ભાઈ સંપ્રદાયને ઠીક ન લાગે લગે એની સાથે કે સંબંધ એકદમ લખે છે તમે એમ કહેશો વસ્ત્ર રાખે મુનિ નહીં તો એક આખી ભીંત પડી જશે શું કહેવાય દિવાળ આડી એક આખો અંગ છે જૈનનું એની દિવાળ પડી જશે તમને નહીં માને નહીં આભરે એમ સ્વતંત્ર હે મારી સાંભળે કોણ જેની ઘર જોઈએ સાંભળે નહીં સમજાય છે કઈ આવો મોટા આવો દુભદ્રબાબુ તો એક થી પહેલે આખીર કરતા હતા ઉસમે સે પીછે સાધુ હુઆ ઉસમે સે ઉભ્રત હો ગઈ ટીવીને કહા ભદ્રભાવ સુધી દુભદ્રભાવ પહેલે જ ભદ્રભાવ જો ના પહેલે આ તો આ ભદ્રભાવ છે ને આખી જ વાત તીની મેં ચીજ ભેગ કે પોખને કોણ સૂત્ર બનાવે
શ્રી જીણીવા છે. શ્વેતાંબર પંથ નીકળ્યો એને શાસ્ત્ર રચ્યા, એમાં આત્મા વસ્ત્ર ખપે, આત્મા પાત્ર ખપે, હું લખ્યું એ બધું કલ્પિત છે. એ છોટાભાઈ લખ્યું છે એ છે, એ સાધારણમાં છે, પણ બધા સાધારણ માર્ગ આ છે. કાળ દોષ છે પણ ગીત કે છે ને, કાળ દોષ છે પણ ભ્રષ્ટ હોવા દ્રષ્ટિ ઉચકી વિપરીત હોય ને, કાળ કે કારણ હોવા દેખાતી ઉચકા કારણ કે નિમિત્ત છે તો એમ કે કાળ દોષ ને કારણે ભ્રષ્ટ થયા, ભાવ ને કારણે ભ્રષ્ટ થયા, એ તો કાળ તો નિમિત્ત છે. એથી પરંપરા અનાદિ સનાતન ચાલ્યો આવ્યો, અનાદિ વિતરાગ દિગંબર માર્ગ હે, કોઈ નયા નહીં હે. મહાવીર ક્ષેત્ર માં એકલા દિગંબર માર્ગ એ નિગ્રંથ માર્ગ હે, કોઈ દુસરા માર્ગ હૈ નહીં. પંચમ કાળ માં જે કે છે દ્રષ્ટ થયા, અને સાસો નવા રચ્યા, એમાં કલ્પિત રચીને સાસ આત્મા વસ્ત્ર અમને ખપે, આત્મા પાત્ર ખપે, એના એક દંડો ખપે, નભાવ નો અર્થ આ ક્યાં સંભાવ છે નો નભાવ, શરીર નો નભાવ કે ચરિત્ર નો નભાવ, માર્ગ તો હતા ભાઈ. હા આચાર પોતે કુંકુંદાચાર કે છે પંચશીલ સત્તા, પાંચ પ્રકારના વસ્ત્ર માં આસક્ત રાખે છે મુનિ નાઈ. એ ચંદ્રકાંતજી જાણું કાંઈ જો એની મેં કઈ કલ્પિત આચરણ, કલ્પિત આચરણ બનાવ્યા બધા, આમ ખપે ન ખપે, નિશ્ચિત ને વ્યવહાર ને વિધ ખપે, એટલો બધો લખાણ એને મોઢે કર્યા હતા કંઠસ્થ. માર્ગ એ વિતરાગ નથી, એ બઘાઈ શેઠ હતા ત્યાં. એ હવે પછી તું લૂ નું થઈ ગયું સમજાણું કઈ. સ્થાનકવાસી તો હમણાં નીકળ્યા, સપ્ટેમ્બર મે છે વેરાવાસી ને, એ તો આવી વધારે ભ્રષ્ટ થયા. એમાં આવડ્યા તુલસી નીકળે એ વધારે ભ્રષ્ટ થયા, એક પછી એક ભ્રષ્ટ થતા ગયા, નીકળતા ગયા. એ જાણે કે સુધારો કરે, માને માને જ્ઞાન તો માને ઉધારક, સંકેત ઉધારક નહીં ને, સંકેત ની શુદ્ધિ એની તો નહીં ને, જે તો મિથ્યાત્મે ગમે તે ક્રિયા હોય સર ક્યાં માર્ગ એવા હે. લોકોને કઠણ પડે કે ન પડે, દિગનંત દિગંબર સંત ભાવ લિંગ સંકેત સહિત છઠ્ઠા ગુણ સ્થાન, ઉસકો વસ્ત્ર કા એક ધાગા ભી હોતા નહીં. ત્રણ કાળ ત્રણ લોક મેં એસા એક માર્ગ હૈ. દો હજાર વર્ષ પહેલે દુર્ભિક્ષ કાળ કરા થા, ઉસમે નીકળા વો કહા ને દુર્ભિક્ષ મેં, દુર્ભિક્ષ કાળ મેં ભ્રષ્ટ હોય ધર્મ લિખા હૈ. અર્ધ ફાલક કહાવે છે પીછે તીને મેં શ્વેતાંબર ભયે, તેનીમાં તીને તીસ ભેગ કે પોષને સૂત્ર બનાવે, એનીમાં કઈ કલ્પિત આચરણ, એમાં ખપે આમ ન ખપે, પાત્ર આમ લગું આમ, કપડાને આમ ધોવાનું, પાત્રાને આમ રંગવાનું, એવું બહુ લખાણ સાચું બધું કલ્પિત. વિતરાગ માર્ગ નો માર્ગ નથી. પેલો અર્ધ ભાગ પેલો, પછી એમાંથી આપે તમે પેલું કીધું ને તદ્દન લગ્ન નો રાખી ત્યાં થોડું રાખ્યું, પછી આપણે તો હવે રાખ્યા છે આવે સમજાનું કાંઈ. બે ત્રણ ઠેકાણા હતા, ત્રણ ઠેકાણા 46 પાને 376 પાને અડધો સારી બધી ઠેકાણા છે, બહુ સારું છે વસ્તુ એમાં થયેલી છે સમજાનું કાંઈ. પાનું 46 અને પાનું 376 બે ઠેકાણા આવે છે. આનું તેની મેં કઈ કલ્પિત આચરણ કિસકી સાધક કથા લીધી, ધર્મ રૂચિ અણગા પાત્ર લઈને વરવાઈ ગયા નાગેશ્રી
શાક નાખ્યું, કરવું, ભૂમિકા, એ બધું કલ્પિત. પાત્ર જ મની ને હોય ને પછી વળી પ્રશ્ન ક્યાં? કથા બનાવી ખોટી. ગંધર પાત્ર લઈને ઓરવા ગયા આનંદ ગામમાં. આનંદજી ને આનંદ ને પાસે ગયા કે મને તો અભિજ્ઞાન જીવડાવે કે ના એવું ન થાય. ત્યારે પ્રાયચિત લો, પ્રાચી હાથાનું પ્રાચી કે ખોટાનું રામ સાવ કે ભગવાન પાસે ગયા. આ લઈને પાત્ર રૂપાલી નતનો ભિખારી ભિખારા જેવા છે. આ ઉપાડવા છે મની મારા જેવા છે, ભિખારા જેવા લાગે હાથમાં લઈને માલે. ભિખારી છે હાથમાં હું આ એ તો રાંચા જેવા છે. પાણી ફરે ને ભાર લાગે હાથમાં લે ચેતનજી. હું તો નિગ્રંથ હું જેવું માતા એ એક મોરપી છે. કમન પુસ્તક બાકી હોય શકે નહી. મારે ત્રણ કાળ ત્રણ લોકમાં એક સચ્ચા છે, એમાં કઈ પણ શંકા ને તાન નથી. સમજાય છે કાંઈ? રમાય નો હોય મુનિ નો સપનો હોય પરિગ્રહ છે. પરિગ્રહ સત્માજી પરિગ્રહ છે. એ છે ખરાબ હોય સમાજજી. આ ખરાબ હોય મુનિ સમાજ પણ કરે ચપટ છોડે તો શિષ્યો જ્યાં ના ના આ છે એમ કે વાંચે ન પૂછે સમાધિ મન કરે. માર્ગ કિસકા? માર્ગ એસો હે તો સિંહ કા માર્ગ હે? શિયાળા કા માર્ગ હે? શિયાળા કે સમજે? શિયાળ શિયાળ હોતે ના શિયાળ નહીં હોતે જંગલ ને શિયાળ હોતા કરતે હાલ ના હાલ શિયાળ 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 નહીં કરતા શિયાળ માર્ગ નહી સિંહ માર્ગ હે. આઠ આઠ વર્ષના રાજકુમારો પણ નીકળી જતા નાની મૂર્તિ છે. કમંડાવ લગ્ન જીવન જંગલ વનવાસ માર્ગ થી કઈ આપણે સિંહ ના માર્ગ તો ગવાન ચેચે કરે એનો માર્ગ સમજાવું કઈ હવે અમારે છે કે હું કાળ ભરત શું કે હું કાળ દોષ છે હું કાળ દોષ નો અર્થ દોષ એને કર્યો માટે કાળ દોષ કહેવામાં ઉતર ઉતર રહ્યા તો ભાઈ અંદર રહે ને દીખાણ એ બીજા અંદર હે આયા એ તો કોણ કોણ દાચાર પોતે ફરમા છે આ ક્યાં ગુપ્ત રાખેલી સ્થિતિ છે. કલ્પિત આચરણ જીતકી સાધક કથા એની સિવાય એને બી કઈ ભેગ બદલે પછી આ ઢુંડિયાનો કેમ ભેગ બદલ્યો પાછળથી આ હવે તેરાપંથી બદલ્યું હવે આ અમુપતિ આવીને ફલન ફલન કઈ બદલ્યા એસે કાળ દોષ ને પ્રશ્નિકા સંપ્રદાય પ્રવર્તે હે શું એ મુખ માર્ગ નહીં સમજાણું કઈ એસા જણાયા હે આ ગાથાને એસા જણાયા એવું છે બાપા. ત્યાં કઈ દ્રશ્ની કું દેખી એસા મુખમાં એસા શ્રદ્ધા ન કરના એવું શ્રદ્ધા ન કરવી કે આ પણ એક બાળક છે જૈનનો. સમજાય છે કઈ? હવે આગે કઈ મોક્ષ માર્ગી કહેતા મુનિ હે નિરંત મોહ મુક્તા બાવીશ્વરી સહાજી કસાયા પાપારંભ વિમુકા એ ગયા મોખ મગમની. જો બધા મોખ માર્ગથી ભ્રષ્ટ હતા, મોખ મગમની સત્તા હતા. હવે મોખ માર્ગમાં રહેલા આવા વસ્તુ પહેલું એવું સ્વરૂપ છે દેવનું ગુરુનું શાસ્ત્રનું એને કઈ જાણવું પડશે કે નહીં એમને મારા આંધળે આંધળે હાલે
જે મુનિ નિગ્રહ થાય, દેખો પરિગ્રહ નહીં, એ કટકો એ વસ્ત્રનો નગ્ન દિગંબર, જેવી માતા એ જન્મ્યા વૈરાગની મૂર્તિ. વળી મોહ કરી રહી તે મિથ્યાત નહીં હૈ બિલકુલ, સ્વરૂપમાં સાવધાન સાવધાન સાવધાન. આનંદ સ્વરૂપ ભગવાન આત્મા, ઉસમેં બહોત સાવધાન બહોત સાવધાન. વરદ્રષ્ટું કામ મમત ભાવ જીની કે નહીં, બિલકુલ પદ્રવ મેરા એસી મમતા ઉસકો, મેરા તો સ્વદ્રવ ચૈતન હૈ, મેરા સ્વદ્રવ ચૈતન ભગવાન સચિદાનંદ પ્રભુ કે મેં હું, વો સિવાય કોઈ મેરી ચીજ હૈ નહીં. વહી 22 પરિષ ને સહના સુધા પ્રસાદ આવે છે, શાંતિ સે સહન કરે, શાંતિ સે હો કષ્ટ સે નહીં, કષ્ટ સે સહન કરના તો અર્જાન હૈ, જ્ઞાતા દુષ્કા રહેકર પરિસ કો સહના, પ્રતિકૂળ આને ઠંડી ગરમી આનંદ મેં રહેતે હૈ. મુનિ તો આત્મા કા આનંદ ને આનંદ કા ઉગ્ર સ્વાદ મેં પડા હૈ, ઉસકો પ્રતિકૂળતા કા કોઈ દુઃખ હૈ, વો માર્ગ આ હૈ. સમજાય છે કાંઈ? વહી જીતે હૈ ક્રોધાદી કસાય જીને, ક્રોધ માન માયા લોગ જીતી લીધા છે, એને ક્રોધ માન માયા હોય, અવિકારી સ્વભાવ વિતરાગ નિગ્રંથ લિંગ ને વિતરાગ ભાવ અંદર, એવો મુનિ પણ વિતરાગ માર્ગ માં છે, એવો માર્ગ કેમ છે, વિતરાગ સિવાય હોય છે નહીં. કષ્ટ સંસાર આયલા, ક્રોધ માન માયાલોભ ને કસાય છે, કસાય કસ એટલે સંસાર, આ એટલે લાભ, જેનાથી રખડવાનો લાભ મળે એમ નામ કસાય છે. ક્રોધ માન માયાલોભ એ કસાય છે, કસ એટલે સંસાર, આ એટલે લાભ, જેનાથી રખડવાનો લાભ મળે, ઓલા કહાય નહીં, ઓલા આ કાય પોતે કસાય છે. રાગ દ્વેષ, રાગ ના બે ભાગ માયા ને લોભ, દ્વેષ ના બે ભાગ ક્રોધ ને માન, રાગ દ્વેષ ભાવ એ કસાય ભાવ છે, જેનાથી મલિનતાથી દુઃખ ઉત્પન્ન થાય અને સંસાર મરકરવું પડે. સમજાણું કાય? વળી પાપારંભ કરી રહી તે ગ્રસ્ત કે કન્યકા આરંભાદી પાપ હૈ તીસમે નહીં પ્રવર્તે. મુનિ કોઈ બીજામાં કામ મકાન બનાવવા ફલાણું કરવું ત્યાં કરો એસા ફલા એમ ન હોય, એને આરંભથી પાપથી નિવૃત્તિ થતો નથી. કોઈનું અર્પણ કરાવી દે, અર્પણ ક્યાં કહેતા હૈ, સગાઈ, અચ્છા લડકા હૈ તુમ ભી અચ્છા હો કરો, મહાપાપ હૈ ઉસકો, એસી વૃત્તિ હૈ નહીં, એસા પાપ મુનિ કો હોતા હૈ નહીં. મુનિ કિસકો કહે, પરમેશ્વર પદ મેં મિલા હૈ. ગ્રસ્તને કરને આરંભાદી પાપ કરે નહીં, એસે મુનિ મોક્ષ માર્ગ મેં ગ્રહણ કી લો, આવા મુનિ ને મોક્ષ માર્ગ માં કહેવામાં આવ્યા છે. સમજાવું કાંઈ? ભગવાન મુનિ હૈ તે લૌકિક કષ્ટ ની તે રહી તે, લૌકિક તો કષ્ટ કોઈ હૈ નહીં ઉસકો, સમજે, લૌકિક કાર્ય બાકી કાર્ય ની તો રહી તે, એમાં કષ્ટ લખ્યું છે, કાર્ય નહીં લખો, લખ્યું છે એમાં સુધાર, લૌકિક કાર્ય ની તે રહી તે, પણ એ લૌકિક બધા કષ્ટ છે ને, લૌકિક કાર્ય
जैसा जिनेश्वर मोक्ष मार्ग बाह्य जंतु परिग्रह रहित लौकिक कष्टन लिखे हाँ कष्ट कार्य लिखना कार्य कार्य लौकिक कार्य नहीं कोई मकान बनाना ऐसा पुस्तक बनाओ रचो काम करो लगन करो विवाह करो सगाई करो व्यापार ऐसा करो ऐसी भाव का पाप भाव ही पुस्तक है ऐसा कार्य रही है जैसा जिनेश्वर मोक्ष मार्ग कहा परमेश्वर त्रिलोकनाथ परमात्मा मोक्ष मार्ग बाह्य बंदर परिगत रही देखो भाई बाह्य में वस्त्रादि नहीं ने अभ्यंतर में राग नहीं आनंद मूर्ति भगवान आत्मा उसमें लीन रहते मुनि को अतीन्द्रिय आनंद का प्रचुर स्वसंवेदन उसमें राग है नहीं नो बाह्य लिंग में परिग्रह भी मार्ग है कुंकुंदाचार राम के बीजा कोई के का मवस्त्र सहित रहे थोड़ा मुसा झिकु मुसा इनके हाथ पे मान मान मार भाई थोड़ो वस्त्र सहित हो अपन नभाव कर मोचारी करना मुनि ने लाइक हो सके नहीं मार्ग तो आप वस्तु स्वरूप ही मुझे इतराता या अंतरा श्रवण कषाय नो अभाव सहित वितरागता प्रगति ये तो अलौकिक यानी दशा पर अलौकिक बाय लिंग पर अलौकिक एवं मार्ग सनातन वितराग मार्ग में चालू आए समझाऊ कहना भ्रष्ट थी ने बीजू मैने मिथ्या लागसी ये जौन गया प्रकाशाजी માઇનસ તો આ બત્રી સહા હાથા ફલાણ ફલાણ બધું પાઠક કરી નાખ્યા હતા મારા સાંભળે વિચાર માર્ગ આવો માર્ગ એવો ભગવાન નગ્ન દિગમ રૂપ કયા ભગવાન છે નગ્ન દિગમ રૂપ મુક્ત માર્ગ માં તો પરમાત્મા તો કઈ છે અનાદિ સમજાણો વસ્ત્ર રાખીને મુનિ પણ મનાવ્યું શાસ્ત્ર જૂઠા છે શાસ્ત્ર ખોટા શાસ્ત્ર નો કરનારો દ્રષ્ટિ મિથ્યા મિથ્યા દ્રષ્ટિ ના કરેલા શાસ્ત્ર છે સંપ્રદાય બાંધેલું છે ને એમ બે ભાગ કરી ગયા છે કંબલ તો તેનાથી તનગરી પૂછી એટલે ગયા કાળાગઢ ગયા મૂળચંદાઈ ગયા છે વિચાર હાજર કહેતા છે આમ છે તેમ ભાડામાં રહીને કાર્યક્રમ આપશે ગયા છે પુસ્તક લઈ ગયા તમે આવે છે નવો સંદાય છે કાળા વડવા દુસરા કાળા વડવા આવે છે એટલું આવે છે એટલું કઈ છું કહ્યું આવે છે સાંભળે છે ઉઠે છે પણ પછી હોય ને ત્યાં એની પાસે જાય અને એ ઓલી કે ભાઈ અમે પાપથી તો અમે છૂટા થઈએ ભલે સુખ ભાવ ન હોય પાપથી છૂટ્યા નથી મીઠા તો પાપ મોટું છે એના ગ્રહિત મીઠા તો પુષ્ટિ કરે છે દેવ ગુરુ શાસ્ત્ર નું સ્વરૂપ છે એનાથી વિરુદ્ધ માને છે તો એના પાપથી ક્યાં બચ્યા મીઠા પણ પૂછે છે સમજે છે કાંઈ અમદાવાદ શું છે આવા અરે લાગે આ ચિત્ર વાળા નાગ નું લાગે એ છોટો ભાઈ એના બધા કુટુંબીઓને કોઈ વાત
ત્યાં ઠીક હોય નહીં આપણું વાત એવી બધાને ચેન પડે એવી વાત આપો સત્ય વાત આ છે હા જન મારે સ્વરૂપની દ્રષ્ટિ થયા પછી સ્વરૂપમાં ભિન્નતા જામી જાય આનંદમાં સચિદાનંદ પ્રભુમાં ભિન્ન થઈ જાય ત્યારે એને આનંદ એટલો અતિન્દ્રિય આવે કે જેને વસ્ત્રપાત્ર લેવાની વૃત્તિ જ ન હોય એવી આ દશાને મુનિ પણ કહે છે ભાઈ સમજાય છે કાંઈ ન હોય એને માનવું ન હોય એને ન માનવું એવું કઈ બને રામ નિગ્રહ નિગમત પુનપુનાચાર ચડે ચોક મોક્ષ માર્ગમાં લખે છે પછી આ પ્રશ્ન ક્યાંય ક્યાંય ઉપદ રાખ્યું છે પાંચ પ્રકારના વસ્ત્રમાંથી એક તાણો પણ વસ્ત્રો રાખે દર્શન ભાવ મારી ઋતુભાવમાં એક તાણો તાણો સમજ છે ના ધાગા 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 એક ધાગા રાખે તો પણ નિબોધમાં જાયગા ચોખ્ખી વાત છે એમાં એમાં કઈ જામ પછી રહો પટમાન દિગંબરમાં રાખે નહીં ખબર એ રખે કપડે રખશે નહીં બરાબર માથે સડ છૂટે એને સડ રખે ખબર હારગ નહીં ભગવાન ન પોલ શકે તો જૈસા હોય એસા સમજે ના માનવા પણ એસા ગડબડ કરના નહીં કે ના ના એસા ભી હૈ એસા ભી હૈ એસા ના થાય સમજાણું કાંઈ અમે હવે આત્માની વાત કરી અહીં સાંભળે કેટલા આત્મધર્મ રાખે છે વાંચે ને પછી પુસ્તક બનાવે એમાંથી જ્ઞાન આવવું હોય હવે જ્ઞાન તારે ક્યાંથી આવી મૂકો ગ્રેજ મિખ્યાતમાં પી જશે ને એ ઘણા એ બનાવે અત્યારે અહીંનું નિકિલ વાંચી વાંચે ને કેટલું બનાવશે જ્યાં સુધી એની શ્રદ્ધામાં વસ્ત્ર પાત્ર રાખનારાઓને મુનિ માને ત્યાં સુધી એની મિથ્યા દ્રષ્ટિ ઠોકશે નહીં નહીં સમજાય છે સાધુ નહીં આચાર્યની ઉપાધ્યાય નહીં બ્રહ્મચારીઓ શકે સમજાય છે કાંઈ પણ મુનિ નામ ધરાવવા અને આ આવું કરવું વિતરાગ તો સખત નિગોધમાં જશે એક બે ભોગ કરીને ચમકીથી ગ્રસ્તાશ્રમમાં હો આરાધક થઈને એક આવતા રીતે મોક્ષ છે સાવ ઘરસંગના સમાયા ને એવું ગાથા નહીં ગિયસ્થો મુખ મગુ ગ્રસ્ત હો અને સમ્યક દ્રષ્ટિ હો ધર્મીય મોક્ષ માર્ગે હે મોક્ષ માર્ગ અને મોહ અંગા મિથ્યા દ્રષ્ટિ સંસાર માર્ગે નગ્ન મગ્ન હોય તો પણ હો જો મિથ્યા દ્રષ્ટિ હે આખરો એટલે એને સમજવા કઠણ પડે આવું બિહારમાં આવી હવે જતી બતી ક્યાં રહ્યા તમારા ન્યા આવ્યા તેથી કોઈ નહોતું શું કરે હે એસા જિન દ્રષ્ટિ કો દેખી એસા મોક્ષ માર્ગ હૈ એસા શ્રદ્ધા ન કરના આવા પણ મોક્ષ માર્ગી હોય ત્યારે પંચમ કાળ છે તો ચારિત્રોનો નિર્વાહ કરવા હોય રાખે થોડા નહીં બિલકુલ મોક્ષ માર્ગ નથી એની શ્રદ્ધા છોડી દેવી સમજાણું કાંઈ ભાઈ તમારે વાંચવું પડે હું દુનિયા શીતળમાં મોટો કુટુંબ મોટું કુટુંબ બધા હલવાઈ ગયા કાંઈ તો કે છે લૌકિક કહે દિગંબર રૂપ કયા હે
અભ્યંતર પરિગ્રહ ને બાહ્ય પરિગ્રહ રહી નગ્ન દિગમ ગયા. રહેશે ને પર્વતે તે મોક્ષ માર્ગી હે, અને મોક્ષ માર્ગી નહી. એ છાશ થી બગડી નું દૂધ જાય. છાશ હોય ને છાશ નો રોટલો ચાલે. છાશ સમજ ને છાશ મઠા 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 ઠીક હોય તો રોટલો ચાલે રોટી, પણ બગડી નું દૂધ હોય તો મારી નાખે. એ સાદુ થઈને બગડીલા દૂધ છે વિચાર નથી. રોટી બી ચલે બગડ્યા દૂધ મેં ચલે. હવે મોક્ષ માર્ગ એક પ્રવૃત્તિ કરે એલો એકાદી ઉદમ મદમ મજ્જલો એ ભાવના એ જોઈ પાવંતી ઉતાસયંઠાણ. મુનિ એસી ભાવના કરે ઉર્જલો મજલો અધોલો એની તેનો લોક મેં મેરા કોઈ ભી નહીં હૈ. મેં તો આનંદ જ્ઞાન સ્વરૂપ હું, એ મેં હું, બાકી દૂસરી ત્રણ લોક મેં મેરી કોઈ ચીજ હૈ. આત્મા હેતુ થી કોઈ ચીજ મેરા મારો સ્વભાવ વિતરા જ્ઞાન આત્મા હો સિવાય રાગ કા કણ ઓર રજકણ આખી દુનિયા ત્રણ લોક મેં મેરી કોઈ ચીજ હૈ નહીં. મેં એકાકી આત્મા હું ના એ કહ્યું અસ્થિતિ. મેં એકાકી આત્મા હું, એકેલા આત્મા, આનંદ ને જ્ઞાન કા ભંડાર મેં આત્મા ચૈતન મૂર્તિ સચિદાનંદ સ્વરૂપ ઓ મેં ઈશ્વરી રાગ દયાદાન વિકલ્પ ને શરીર રણકણ ત્રણ લોકમાં કોઈ મેરી ચીજ નહીં. ત્રણ લોકમાં ભગવાન તીર્થંકર પણ આવ્યા સીધા આવ્યા, એ પણ મેરા નહીં. સમજી આવ્યા? એ સીધ ભગવાન આવ્યા અનંત ત્રણ લોકમાં. ઉઢ લોકમાં આવ્યા ને ભગવાન, મધ લોકમાં તીર્થંકર કેવળીઓ રાખો. મેરી કોઈ ચીજ ત્રણ લોકમાં મારા આત્મા સિવાય કંઈ છે નહીં. એવી મુનિને અનુભવ દ્રષ્ટિ હોય છે. એ ઉપરાંત નિર્મમત્વ દશા હોય ચારિત્રની વાત એવી છે. મોક્ષ પાવર છે ને, મોક્ષ સાર, મોક્ષ સાર, મોક્ષ નો પ્રાપ્ત આ અધિકાર મોક્ષ નો ઉપાય છે. સાર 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 સમય સાર છે, સમય પ્રાપ્ત. ઉર્જ લોક મજો હતો એની મેં કોઈ મેળા નથી. મેં એકાકી આત્મા હું, અહમ એગાગી છે ને, હું તો એકલો ચૈતન્ય સ્વરૂપ જ્ઞાન ને આનંદ નો સાગર એ હું. એ સિવાય મેરી કોઈ ચીજ હૃદયમાં સમકીતી હોય એસા માનતે. પણ મુનિ ને તો નિર્મમત્વ ચારિત દશા ઉગ્ર હે. સમજમાં આયા? સમકીતી એસે માનતે મેરી ચીજ આત્મા સિવાય મેરી કોઈ ચીજ હે. પણ હજી અથિરતા હે ત્યાં રાગ કી રાગ દ્વેષના પરિણામ અથિરતા હે. મુનિ ને નહીં ચારિત્ર મેં રાગ કા કણ ભી મેરા નહીં. પંચમહાર કા વિકલ્પ છે એ મેરા નહીં. મની પરમેશ્વર પદ નમો લોહી સૌ સાવનો ગંધર્વ જેને નમસ્કાર કરે.
સમજાય છે કઈ? આવશે પછી જોઈ દેવગુરુ ના ભક્તા મુનિ ધર્માત્મા સાચા દેવગુરુ ના ભક્ત હોય છે. સાચા સંત મુનિ અને સાચા કેવળી એના મુનિ ભક્ત હોય છે. કે છે બાશમાં સમજાય છે કઈ? એ અજ્ઞાની ના ભક્ત ન હોય જેને તેને માનવા નહીં. દેવી ને દેવલા ને અંબાજી ને માતાજી ને ભીખણું એસી ભાવના કરી યોગી મુનિ પ્રગટપણે શાશ્વતા સુખાય ભાવનો આત્મા આનંદ સ્વરૂપ પરમાત્મા પોતે નિજ સ્વરૂપ હે એવી દ્રષ્ટિને તીર્થામાં લીન થી એને પૂર્ણાનંદ રૂપી મોક્ષ ની પ્રાપ્તિ થાય છે. બાકી કોઈ બીજો ઉપાય છે? મોક્ષ પાર છે ને. એસી ભાવના કરી યોગી યોગ એટલે સ્વરૂપ મેં લીન હોને વાળા યોગ એટલે જોડાણ ચિદાનંદ ભગવાન ધ્રુવ ચિદાનંદ મેં જોડાણ હોકર જોડાણ સમજશે ને મુનિ પ્રગટપણે શાશ્વત સુખ આત્માનો આનંદ સુખ પ્રગટ પર્યાયમાં પ્રગટ પાવે હે સમજાણું કઈ? મુનિ એસી ભાવના કરે જો ત્રિલોક મેં જીવ એકાકી હે એકા સંબંધી બીજા કોઈ નહીં હે. જહા જહા હું હું ત્યાં મેરી ચીજ મેરી પાસ હૈ મેં તે દૂસરી કોઈ ચીજ મારી છે નહીં. સંબંધી બીજા કોઈ નહીં. એગા કી વિચાર તો વળી સ્મશાન આવે છે ને શ્રીમંદ મારે છે અપૂરો અવસર એકાકી વિચરતો સ્મશાન હરી પર્વત ના વાઘ સિંહ સંયોગ જો ચારિત્ર છે અડોલ યાતન ને મનના મહિંસો પરમ મિત્ર નો જાણે અવસર એવો ક્યારે આવશે. સિંહને વાઘના વચમાં પડ્યો ધ્યાનમાં હું મસ્ત રહું. આસન ફીરતો હોય પણ મનમાં ફીરતા છે મનમાં શોભ નહીં. એમાં શરીરને લેવા માટે સિંહ ને વાઘ આવે તો મારો મિત્ર છે મારે જોતું નથી ને એને જોવે તો લઈ જા. એટલી ક્ષમતા એવો ભાવ અમને ક્યારે આવે અમે આવી દેશા ક્યારે પ્રાપ્ત ભાવના શ્રીમદ ભાવના કરે છે રસ્તા તમારે આ છતાં સમજાણું કઈ? ગૌર પરિસર કે ઉપસર્ગ ભય કરી માવી શકે ની તે સ્થિરતાનો અંત જો એકાક એકલો રજકણ કે રીધિ વૈમાનિક દેવની સહ્યા માન્યા પર્વ. હા હા રજકણ કે રીધિ વૈમાનિક દેવની સગળા માન્યા ઉદગળ એક સ્વભાવ એ તો જડનો સ્વભાવ મેરી મારી ચીજ નહીં. એવી દ્રષ્ટિ સહિત સ્વરૂપમાં લીનતાના ચારિત્રની વિતરાગ નિર્મુખ દશા એને ચારિત્રવંત અને મુનિ કહેવામાં એને મોક્ષ માર્ગમાં ભગવાને કહ્યા છે. એનથી આવું કરશે તો મુક્તિ થઈ જવાય ને લાડવા ખાવાનું માલ ખાવાનું રહેવાની એમ નહીં મળે ને
મકાન મોટા હજીરા બે જણા ઘરના માણસ ટાઈમ ખાય છોકરા હોય તો ભાગ માગે આ બે કરે કે ભાઈ શેરો કરો બેસીએ શેર શેર કઈ વધે થોડો ભરી કુટુંબ કુટુંબમાં દે આવ્યો થોડો ક્યાંક સારું લાગે એને સેવા પેવા ક્યાં હતો ત્યાં તો સારું લગાડવા એમ કે હવે કાકા પૈસા લાવશે ને તરીકા હું કરે છે બદામ બદામ નો શરૂ કર્યો હોય થોડો થોડો થાય પછી હે આજે મોકલો કઈ જેવું કઈ ભાઈ કપડું મોકડું કઈક આપો ગૌરવ ને ખુશી થાય કઠું રાગ ના પોષણ છે એકલા બરાબર ભાઈ હા તો કઈ મારી ચીજ તો મારી પાસે હું આનંદ નો ધામ છું મારો આનંદ તો જેટલો એકાગ્ર થાઉં એટલો પ્રગટ હા મારે ક્યાંયથી ક્યાંયથી લેવું એ ચૈતન્ય ની ખાણી જેની ખુલી ગઈ છે જ્ઞાનભાઈ કહ્યું છે ને ભાઈ જ્ઞાનભાઈ મિથ્યા દ્રષ્ટિની નિદાન બંધ છે રાગ ને એકતા રાગ અને આત્મા બે એક મહિના છે મિથ્યા દ્રષ્ટિની નિદાન તિજોરી બંધ છે તિજોરી સંકેતી ની તિજોરી ખુલી ગઈ છે રાગ ને સ્વભાવ બે ભિન્ન છે એમ જ્યાં ભાન થયું અનંત આનંદ નો તેજ ખજાનો ખુલી ગયો છે ખુલીને જેટલો ફીર થાય એટલો કાઢે સમજાણું કઈ ઉન્યાલભાઈ ઉન્યાલભાઈ ઉગે અને ઉન્યાલચંદભાઈ ને કલકત્તા દૂરદ્રષ્ટિ પ્રકાશને કે મિથ્યા દ્રષ્ટિ કી તિજોરી બંધ હૈ અપની તિજોરી હૈ અંદર આનંદ ને જ્ઞાન પણ રાગ ને આત્મા સ્વભાવ એક મહિના હૈ મિથ્યા હૈ તો તિજોરી બંધ હૈ પણ સંગત દ્રષ્ટિ કી ખુલી ગઈ અહીંયા પ્રકાશજી રાગ અને આત્મા બે ના તાળા બંધ હતા ખુલી ને ગયો ફરાગ નહીં હું તો આત્મા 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 આનંદ છું રાગ નહીં વિકલ્પ નહીં બેની એકતા તોડી એનો ખજાનો ખુલી ગયો છે ખોલતા પટારો ખુલીને હોય જેટલું કાઢવું એટલું કાઢ સમજાવું કાય દરવર્ષે પ્રકાશ છે વાંચ્યો કે નહીં નટવાઈ પેલો નાનો બે ભાગ વાંચ્યો છે આખું થોડું ઠીક સાક્ષી આપી તમે સમજાવું કઈ કે છે ત્રિલોક મેં જે એકાકી યાત્રા સંબંધી દુજા કોઈ નહીં પરમાર્થ એકત્વ ભાવના હૈ દેખો પરમાર્થ રૂપે એકત્વ મેં તો એક લા એસી દ્રષ્ટિ સહિત ભાવના કરના એકાગ્ર કરના કોઈ મોક્ષ કા મહારાજ વિકલ્પ વિકલ્પ વિચે આવે કોઈ સંબંધ કા કારણે મોક્ષ કા મહારાજ નહીં જામની એસી ભાવના નિરંતર રહે જો દેખો સંકિર્તિ કુર ભાવના હૈ પણ અહીં નિરંતર શબ્દ વાપર્યો છે સમજાણો નિરંતર રહે આત્મભાન સમ્યક દર્શનમાં ભાવના તો છે પણ ફિરતા નથી નિરંતર નથી અને આત્મભાન પછી ચારિત્ર થયું છે નિરંતર સ્વરૂપની ભાવના એ અંદર દેખાય છે વિતરાગની ઝૂલે ઝૂલે છે સંત તો વિતરાગને ઝૂલે ઝૂલે સમજ્યા ઝૂલ ચોલા આવે છે એમાં
जुड़ना ओ मुनि ने तो कहते हैं कि अंतर्मुख में हजारों बार आनंद नो अनुभव किया जाए आत्मिक गुण आनंद नो आंतरिक अनुभव ने सारी कर से मुनि ने साचा संत ने तो एक अंतर्मुख में हजारों बार आत्म गुण सुना अप्रम देशा મનીતિ કે બાપ આવો મારે છે ભાઈ આ વસ્તુનું સ્વરૂપ આવું કે છે બીજાને એમ લાગે અરે અમારી વિરુદ્ધ કે છે બાપા મારે આ છે ભાઈ તારે આ હિતને મેટી વાત છે આ છે સમજાય છે હું જે રીતે માનીને બેન એને મનાવું સાધુપણું બાપુ તને લાભ શું છે સમજાણું કાંઈ सोजा मुनि के ऐसी भावना निरंतर रहे एकत्व निरंतर विकल्प से रहित शरीर से रहित कोई पण पदार्थ ना संबंध से रहित अपने आए आंतरिक आत्मा एक परमाणु मात्र पण मेरा नहीं मारू नहीं आंतरिक आत्मा अखंड आनंद पूर्ण स्वरूप एनी अंदर लीनता रूपी भावना મારું એક પરમાનંદ છે ચલો સૌનું સ્વરૂપ બતાવું છું આપ જેવું પોતે પૂરણ વિતરા પિંડ થઈ ગયું એને એક રજકણ રાગ નો કણ પણ એનો નથી આ એના ખ્યાલમાં વાત આવી જોઈએ સમજાણું કાંઈ આવું એનું સ્વરૂપ મુનિપણાનું છે સમજાણું કાંઈ જેવું છે એવું એને માનવું જોઈએ એનાથી ઓછું હજી વિપરીત માને મીઠા થોડા લાગે નિર્ગ્રંથ સમગીતિ હોય નિગ્રંથ ને માને વસ્તુ એ છે માને ભલે મુનિ થઈ શકે નહીં નિગ્રંથ મુનિ તે મુનિ છે મારે પણ નિગ્રંથ થવો ભાવના હોય કે નહીં સાવ થઈ શકે જુદી વાત છે પણ ભાવના હોય તો હો ધન દશા એ દશા મુનિ નિગ્રંથપણાની વિકરાળપણાના આનંદના લહેરે ચડતો આનંદની લહેરની મોજ ઉડાડતો શાંતિના રસે શાંતિના ઘૂંટડા પીતો ગુનાના પીએ ને ગન્ના ગન્ના શું કહેવાય શેરડી ગન્ના નહીં હોય ને શેરડી આનંદના ઊંટડા અંદર શીખવે અતિન્દ્રિય આનંદના સ્વાદ આગો ઇન્દ્રના ઇન્દ્રાસન હળીના શરણા લાગે સમજાણું કાંઈ ધમકીતી ને પણ એમ લાગે ને ચારિત્ર વંતની તો વાત શું કરવી ધન્યવતા જેની અંદર મુનિપણા ભાવની પ્રગટ કર્યા જન્મ સફળ કર્યો એને સમજાણું કાંઈ મુખ મારી નિરંતર મુખ મારી જો ભેખ લે કરી બી લૌકિક જન્મની શું લાભ પાડ રાખે દેખો ભેખ ધારીને પણ લૌકિક જન શું હાલ પાલ લાલ પાલ લાલ પાલ માખણ ચોપડે ના હા સા શેઠિયા હતા એને ખુશી કરે સમજાણું કાંઈ મક્ખન પ્રેમ મક્ખન ચોપડે ને મક્ખન માખણ નહીં કેતા ખુશામત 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 આશીર્વાદ કિસકા આશીર્વાદ કિસકા આપે એમ તો એને ભાન નથી આશીર્વાદ કેવું ના આપે હા મુનિ તો આશીર્વાદ કે ભાઈ તેરા કલ્યાણ હો તેરા સ્વરૂપ કા એ કરતી આશીર્વાદ પછી આપે માજે થઈ જાય ત્યાં એવા પૈસામાં ધૂળમાં એ તો અજ્ઞાન નો આશીર્વાદ છે દીકરો થાય પૈસા થાય મૂંઢ હે દેનાર ને લેનાર બે
આજે રજાઓ પૈસા થી શું કે ધૂળ માં પૈસા માં હું કરતો હોય છે તો કસાઈ ની અગ્નિ છે પૈસા મળે કોને મળ્યું તને હોળી મળે રામ અગ્નિ હળગે છે ભઠ્ઠી પૈસા ના મમતા તો ભઠ્ઠી હળગે છે હા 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 સમજાણું કાંઈ ઘણા તો મારા એવા ગોધ્યા અંદર મારા નામ કે સુતામ થશે આપણે આશીર્વાદ મળશે ઠીક એને ધર્મ કેમ બે અહીં તો ત્રણ લોક નો રાજ હોય તો ત્રણ હરેલા ત્રણ એ અમારે જોતું નથી અમારે તો અમારો આત્મા આનંદ મૂર્તિ થી પૂરણ પ્રાપ્ત કરવો એવી જેને ભાવના હોય એને તો સમકી થી કહીએ ને એવી લીનતા હોય એને ચારિત્ર કહીએ હા હા અંદર કેમ જાય આવું છે આમાં ક્યાંય સારા પૈસા વાળા ને છોકરા વાળા ને કઈ ગણતરી છે ધર્મ લાલપાળ રાખે લાલપાળ એટલે આ તો લાલપાળ તો હિન્દી ભાષા છે લાલપાળ છે આ હિન્દી ભાષા બાળક ના હાથમાં આમ આમ કરે લાલપાળ એના બધા ગ્રસ્તો ને લાલપાળ કરે માખણ ચોપડે માખણ ખુશા મૂકીયા શું મોક્ષ માર્ગી નાઈ જમ કઈ ફેરી કહે દેવ ગુરુનમ ભક્તા દેખો મહામુનિ આત્મજ્ઞાની જપ છતાં દેવગુરુના ભક્તો એને ભાવ વિકલ્પ આવે સમજાય છે એને કે બાયડી છોકરાનો ભક્ત નથી નિવે પરંપરા વિચિંતિતા જાણ રહ્યા સુચરિતા તે ગહ્યા મુખ મગમી જે મુનિ દેવગુરુને ભક્ત હૈ એવા મુનિ હોય દેવ સર્વજ્ઞ પરમેશ્વર ત્રિલોકનાથ વિતરાગ દેવાદી દેવ ગુરુ નિગ્રંથ મુનિ વિતરાગી નિગંબર આત્મ ધ્યાની નયની એનો મુનિ ભક્ત હોય છે સમજાય છે એનો દાસ હોય છે દેવગુરુનો દાસ હોય છે મુનિ સમજી છખંડના રાજા ચક્રવર્તી હોય અને 84 લાખ હાથીને લશ્કરે નીકળ્યા હોય પણ એક મુનિ બેઠા હોય બાવલ ને નીચે બાવલ સમજે બબૂર બબૂર કાંટા ધ્યાનની વીણા વાગતી હોય અંદરથી આનંદની બેઠે હોય નગ્ન હોય કાવું શરીર હોય મેલ હોય તણખલા તણક્યા હોય તિનકા તિનકા પરસી હોય ઉપર છે ઉતરી ધન મહારાજ ધન અવતાર ધન અવતાર આનંદમાં આનંદની વીણા વગાડ કરે જણજણાર્જન તારણ આવે ને વીણાના અંતરના આનંદના જણજણાટ અંદર વેતો હોય છે અંદર બોલો કે આહાને આશ્રય થઈ જાય જોડે વાળા 84 લાખ હાથી અને 96,000 સ્ત્રી પી ચક્રવર્તી આ બાવાને નમે એ બાવો નથી મોટો બાદશાહ છે આનંદ સમજાણું કાય અને શું બાવો તો ભિખારી હા પૈસા ના આના ભગવાનભાઈ આવી વાત પૂછા હા રહેવાનું મકાન ન હોય બાવો બેઠે એટલે પાછળનું કપડું ન હોય હવા વાગતી એવું નિયંત્રણ આનંદના અંદર ધણકાર વાગતા હોય નથી અતિન્દ્રિય આનંદનો અનુભવ મુનિ છે ને દુઃખી એ છે આ બધા દુખિયા છે બિચારા સખનના રાજવાળા
3000 ની સગવડતા વાળા રાણીઓ ની સંગે દુખિયા છે. એ દુખીઓ બોલા દુખી ને નમસ્કાર કરે છે. ધન્ય મહારાજ. નિર્વેહ સંસાર દેહ ભોગતે વિરાજતા કે પરંપરા કો ચિંતન કરે. કોઈ મેરા દેહ ભોગ નહીં, આખો સંસાર મેરા. જ્ઞાન કે વિષય રત રહે, આનંદમાં મશગુલ રહે, અંદર બહોરી ભલા એ તારીફ જીની કે સ્વરૂપની દશા તારીફ નહીં ગણી હોય. તે મોક્ષ માર્ગ વિશે ગ્રહણ કે હલો એને મોક્ષ માર્ગમાં ગ્રહણ કરવામાં આવ્યા, બાકી આ જેવા ગ્રસ્ત હોય એને મોક્ષ માર્ગમાં ગણવામાં આવ્યા નથી.